મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું। સ્ટેટસ બનાવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। તો મિત્રો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। મિત્રો એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે। હવે શું કરીશું, અહીંયા પ્રોજેક્ટ ફાઇલ પર આવી જશું। અહીંયા બીટમાર્ક પ્રોજેક્ટ, શેક, ઇફેક્ટ અને પીએનજી આ ત્રણેય વેરીફાઈ કરી લેવાનું। મિત્રો ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। મિત્રો તમારે ત્યાંથી વેરીફાઈ કરી લેવાનું થશે। મિત્રો હવે શું કરીશું, આપણે બીટમાર્ક પ્રોજેક્ટ આપણે ખોલી લેવાનું થશે। તમારે અહીંયા ફોટો એડ કરવાનો થશે। મિત્રો પહેલેથી મેં ફોટો લીધેલો છે, તમારે બીજો ફોટો લેવો તો અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું થશે। મીડિયા પર જવાનું થશે, અહીંયાથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારે જે પણ ફાઇલમાં ફોટો એ ફાઇલ આ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું। મિત્રો આ પ્રમાણે હવે શું કરવાનું થશે, તમારે જે પણ ફોટો લેવો એ ફોટો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો થશે। આ પ્રમાણે ફોટો આપણો અહીંયા ફૂલ સાઇઝમાં નથી, ફૂલ સાઇઝમાં કરો આપણે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું। 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમાઇઝેશન એરિયા પર ક્લિક કરશો એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જશે। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ફોટો આપણે અહીંયા સુધી છે, એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એડમાં જતા રહીશું કંઈક આ પ્રમાણે, અને અહીંયા ક્લિક કરશું એટલે આ પ્રમાણે આપણો ફોટો એન્ડ સુધી લાગી જશે। મિત્રો મારા ફોટો જોઈએ તો નથી, હું તેને ડિલીટ કરી દઈશ, આ ફોટો જ રાખવાનો છે। મિત્રો આ પ્રમાણે ફોટોનું કામ પતી ગયું। મિત્રો અહીંયાથી બેગ જઈશું, બેગ ગયા પછી મિત્રો પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેશું આ પ્રમાણે, અને 13ની બાજુ નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। મિત્રો પાછા 13ની બાજુ નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું, કોપી 3 લેયર કરી લઈશું। આ પ્રમાણે 3 લેયર આપણી કોપી થઈ જશે। મિત્રો અહીંયાથી બેગ જઈશું, બેગ ગયા પછી બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। 13ની બાજુ નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું, ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી દઈશું। આ પ્રમાણે તમે જોઈ શકો છો ટેક્સ્ટ અને પીએનજી આપણે અહીંયા સુધી છે, અને એન્ડ સુધી લઈ જાવ આપણે વિડીયોની એડમાં જતા રહીશું કે આ પ્રમાણે આંખની બાજુમાં ટચ કરી રાખશું, દબાઈ રાખશું, હોલ્ડ કરી રાખશું એટલે આ પ્રમાણે 3 સિલેક્ટ કરી લેવાનું થશે। આ પ્રમાણે અહીંયા ક્લિક કરશું એટલે આ પ્રમાણે ટેક્સ્ટ અને પીએનજી એન્ડ સુધી લાગી છે, અહીંયા તમે જોઈ શકો છો। હવે શું કરવાનું થશે, અહીંયાથી બેગ જવાનું થશે, બેગ ગયા પછી મિત્રો શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું। આ પ્રમાણે 13ની બાજુ નાનો પ્લસ એના પર આપણે ક્લિક કરશું, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી દઈશું। આ પ્રમાણે પાછા 13ની બાજુ નાનો પ્લસ એના પર આપણે ક્લિક કરશું, કોપી 63 લેયર કરી દઈશું। મિત્રો ત્રીજા નંબર પર આ પ્રમાણે તો અહીંયાથી 63 લેયર આપણી કોપી થઈ જશે। બેગ જઈશું, બીટમાર્ક પર ખોલી લઈશું। આ પ્રમાણે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું થશે। મિત્રો એકવાર આપણે તીરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું, 0.022 સેકન્ડ પર આવી જવાનું। આ પ્રમાણે પહેલા બીટમાર્ક પર આવી જવાનું। આ પ્રમાણે 13ની બાજુમાં નાનો પ્લસ એના પર આપણે ક્લિક કરશું, ચોથા નંબર પર પેસ્ટ 63 લેયર કરી દઈશું। આ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો ફાઇનલી આપણું ઇફેક્ટો લાગી છે। મિત્રો ઓટોમેટિક તમારે અહીંયા કશું કરવાનું જરૂર નથી। તમારે ઓલ મટીરિયલ જોઈતું તો ટેલિગ્રામમાં આપી દઈશું। મિત્રો ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। મિત્રો કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે ઇન્સ્ટાગ્રામ પર પૂછી શકો, ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। મિત્રો આ પ્રમાણે તમારા ઇફેક્ટો ઓટોમેટિક લાગી છે। ફાઇનલી આપણું સ્ટેટસ બની ગયું। મિત્રોની ગેલેરી સેવ કરવા માટે ઉપર ખૂણામાં જે તીરવાળો ઓપ્શન મળશે એના પર આપણે ક્લિક કરશું, અહીંયાથી એક્સપોર્ટ કરશું એટલે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરી સેવ થઈ જશે। મિત્રો આજના માટે આટલું સેવ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।